ओके मित्रों, आपणे आगळना पीरियडमां आल्केनमां थतुं बंधन उदाहरण लीधा, मिथेन अने इथेन संकरण द्वारा समजावी लीधुं। पछी आल्किन संयोजनमां केवी रीते बंध थाय छे, बने छे, ए sp2 संकरण द्वारा समजी लीधुं। हवे आल्काइन संयोजनोमां बंध केवी रीते बने छे एनी समजूती पण आपणे संकरणनी मददथी समजावानी छे। पण अहीं आगळ कार्बन त्रण प्रकारना संकरण दर्शावे छे, sp sp2 अने sp3। तो आनी अंदर कया प्रकारनुं संकरण हशे ए जरा जोईए। सौथी पहले सौथी पहेलो मेम्बर, सौथी प्रथम सभ्य आल्काइन श्रेणीनो इथाइन छे। अच्छा, इथाइन नाम थशे इथाइन, अथवा एनुं बीजुं नाम छे एसिटिलीन, कॉमर्शियल व्यवहारिक नाम छे। अणु सूत्र से C2H2, बे कार्बन ने बे हाइड्रोजन रहेला छे। एनु बंधारण में बे कार्बन छे, बन्ने कार्बन नी साथे एक एक हाइड्रोजन सिंगल बॉन्ड थी जोड़ायेलो छे, अने अहींया आगळ बे कार्बन नी वच्चे त्रण बंध छे। जरा विचार करो, जो सिंगल बॉन्ड होय ने सिग्मा बॉन्ड कहेवाय, अहींया आ पण सिग्मा थशे। जो डबल बॉन्ड होय तो एक सिग्मा एक पाई हशे, पण ट्रिपल बॉन्ड होय तो एमां बे पाई अने एक सिग्मा, वच्चेनो बॉन्ड सिग्मा हशे, आजुबाजुना बे पाई हशे। तो इथाइन नी अंदर जरा जोई लो, C1 नी आजुबाजु पाई बॉन्ड नथी गणवाना, सिग्मा बॉन्ड गणवाना छे, कारण के सिग्मा बॉन्ड हमेशा संकर कक्षको बनावे। तो सिग्मा बॉन्ड C1 नी आजुबाजु बे सिग्मा बॉन्ड छे, एटला माटे C1 માં એવું સંકરણ થયું છે કે જેની ઘાતનો સરવાળો 2 થાય, અને એ સંકરણ છે sp। C2 ની આસપાસ પણ 2 સિગ્મા બનશે, તો ઇથાઇન માં રહેલા બંને કાર્બન C1 ને C2 બંને sp થી sp સંકૃત છે, બંનેમાં sp સંકરણ થયેલું છે। જરા સમજીએ, પહેલા આપણે C1 ની વાત લઈએ, પછી C2 ને લઈશું। યસ, કાર્બન ग्राउंड स्टेट पोजिशन बोलो, भूमितल अवस्था बोलो, एम 6 इलेक्ट्रॉन है, 6 इलेक्ट्रॉन गोठवणी 1s2 2s2 2px1 2py1 और 2pz खाली है। जैसे शक्ति आप तरह बार कक्षा में जो 2s कक्षक है, एक इलेक्ट्रॉन जम्प मारी ने खाली 2pz में जैसे, એટલે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા પહેલે 2 હતી, હવે 4 થઈ ગઈ। હવે એમાં sp સંકરણ કરવાનું છે, sp હાઇબ્રિડાઇઝેશન કરવાનું, કારણ કે અહીંયા આપણે ઉપર જોઈ લીધું કાર્બનને કાર્બન sp સંકૃત છે। તો અહીંયા આગળ એક s પ્રકારની કક્ષક અને એક p પ્રકારની કક્ષક જો સંકરણમાં ભાગ લેતી હોય તેને આપણે sp સંકરણ કહીએ। तो यहाँ sp संकरण समतल जो sp संकरण छे, sp संकरण ने हिसाबे एक नियम छे, संकरण नी लाक्षणिकता मां भाई जितली संकरण मां जितली कक्षको भाग ले एटली संख्या मां संकर कक्षको उत्पन्न थाय। अहीं बे कक्षको भाग लीधो छे तो बे संकर कक्षको उत्पन्न थशे, उत्पन्न थती संकर कक्षको ने सिम्बोल sp संकर कक्षको कहेवाय छे। बधा ए दरेक संकर कक्षकोनी शक्ति, गुणधर्मो, आकार आ बधी वस्तु सरखी होय। हवे एनी एनर्जी भी सरखी होय, पण एने शक्ति केटली छे तो भाई 2s करता वधारे हशे अने 2p करता ओछी हशे। एटला माटे आ sp संकर कक्षको जे बे उत्पन्न थाय छे एने 2s अने 2p नी वच्चे दर्शावामां आवे छे। आ sp आ बीजी sp। बीजी एक वस्तु, अहीं संकरण में भाग नथी लीधो एवी कक्षको 2py ने 2pz छे। आ कक्षको एज इट इज एम ज लखवामां आवे छे, जेने भाग नथी लीधो संकरण में, अने जे कक्षको संकरण में भाग लेती नथी ने आवी कक्षको हमेशा पाईबंध रचना करवा माटे जवाबदार होय, अने संकरण ने अंते जे संकर कक्षको उत्पन्न थाय ने ए हमेशा सिग्मा बंध बनावे, खास कर जो। अच्छा, आ वात थई आपणे C1 ने,
C2 પણ sp સંકૃત કાર્બન છે તો દર વખત બીજું પણ લખવાની જરૂર નથી C1 નીચે C2 લખી દો અહીંયા પણ sp સંકૃત કાર્બન છે C2 બે સંકર કક્ષકો છે હવે જરા જુઓ અહીંયા આગળ sp સંકરણને હિસે હિસાબે ટોટલ બે sp સંકર કક્ષકો ઉત્પન્ન થઈ આ બંને કક્ષકોમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન છે અને એ જો કક્ષકો નજીક આવશે તેની વચ્ચે અપાકર્ષણ થશે એટલે બંને ત્યાં સુધી અવકાશમાં એવી રીતે ગોઠવાય છે કે જેની જેથી કરીને એની વચ્ચેનું અપાકર્ષણ બને એટલું ઓછું થાય અને એ વસ્તુ ત્યારે જ બને કે જ્યારે એ એકદમ 180 ડિગ્રીના ખૂણે લિનિયર શેપમાં રેખી શેપમાં ગોઠવાય 360 ડિગ્રીનો ખૂણો છે અને બે સંકર કક્ષકો છે 360 ભાગ્યા 2 કરો તો 180 આવશે sp2 સંકરણમાં ત્રણ કક્ષકો હતી એટલે એ 360 ભાગ્યા 3 કરતા હતા એટલે 120 આવતો હતો ખૂણો એટલે અહીંયા આગળ આ જે છે એ sp સંકર કક્ષકો હંમેશા સિગ્મોબંધ બનાવશે જે કક્ષકોએ ભાગ નથી લીધો એ હંમેશા પાઈબંધ બનાવશે જરા જોઈ લો અહીંયા આગળ આ સંયોજનનો પ્રકાર આલ્કાઇન છે સંકરણ છે sp છે અહીંયા ખૂણો થશે 180 ડિગ્રીનો શેપ બોલો આકાર બોલો રેખીય લિનિયર બોલો રેખીય બોલો બધું સરખું છે અચ્છા અહીંયા બંધ રચના કેવી થશે C1 ની બે સંકર કક્ષકો છે બંને sp સંકર કક્ષકોનો એકબીજા ઉપર સંમિશ્રણ થશે અને એક સિગ્મા બંધ બનશે તો આ C1 ની એક sp સંકર કક્ષક C2 ની બીજી sp સંકર કક્ષક આ સિગ્મા બંધ રચના બનાવશે હવે બંને કાર્બનની એક એક sp સંકર કક્ષક બાકી રહી તો એ બંને કક્ષકો સાથે હાઇડ્રોજનની 1s કક્ષકનું સંમિશ્રણ થશે અને દરેક કાર્બન સાથે બંને હાઇડ્રોજન સિગ્મા બંધની રચના કરશે તો અહીંયા આગળ આ હાઇડ્રોજન થાત C1 ની આ કક્ષક હાઇડ્રોજનની સાથે સિગ્મા બંધ બનાવશે C2 ની બીજી sp સંકર કક્ષક હાઇડ્રોજન સાથે સિગ્મા બંધ બનાવશે એ તમારો બંધ આ અથવા તો આ બંધની સમજૂતી આપે છે બીજી વસ્તુ C1 અને C2 પાસે 2py અને 2pz આ બંને કક્ષકો એમ જ એક્સ્ટ્રા પડી છે તો બંને કાર્બનની 2py કક્ષકોનું યસ સમક્ષિતિજ પેરેલલ ઓવરલેપિંગ થશે 2py દ્વારા એક પાઈ બંધ બનશે આ C1 ની 2py આ C2 ની 2py આ પાઈ બંધ બનાવશે તેવી રીતે C2 ની 2pz કક્ષક C1 ની 2pz કક્ષક C2 ની 2pz કક્ષક આ બીજો પાઈ બંધ બનાવશે આ C1 ની 2pz છે આ C2 ની 2pz છે આ બીજો પાઈ બંધ બનાવે એટલે અહીંયા આગળ બંધની રચના આ રીતે થઈ જાય છે નંબર ઓફ બોન્ડ જરા બંધની સંખ્યા ગણો 3 ને 4 ને 5 પાંચ બંધ છે પાંચ બંધમાં જુઓ જરા 3 સિગ્મા પ્રકારના અને 2 પાઈ પ્રકારના છે અહીંયા આગળ એમાં 2 કાર્બન વચ્ચેનો એક બંધ સિગ્મા પ્રકારનો છે 2 કાર્બન વચ્ચે 2 બંધ પાઈ પ્રકારના છે એટલે 1cc પ્રકારનો સિગ્મા બંધ છે બીજું 2cc વચ્ચેનો પાઈ બંધ છે આ બંને પાઈ બંધ અને બીજા 2ch વચ્ચેના સિગ્મા બંધ છે એક આ અને એક આ હવે એક વસ્તુ સમજી લો આ બંને CH બંધની મજબૂતાઈ બંધ બંધ લંબાઈ બધું સરખું હોય છે એનું કારણ શું તો કોઈ આ બંને કાર્બનની આ sp સંકર કક્ષક આ બંધની રચના કરવા માટે જવાબદાર કાર્બનની sp સંકર કક્ષક અને હાઇડ્રોજનની 1s કક્ષક જવાબદાર છે બંને sp
शंकर कक्षकोनी शक्ति समान होय, सामे बन्ने हाइड्रोजननी वनेश कक्षकनी शक्ति पण समान छे, तो पछी एक बाजू थी बे समान ऊर्जा वाली समान शक्ति वाली एसपी शंकर कक्षको छे, सामे बीजी समान ऊर्जा वाली बे वनेश कक्षको छे, ए लोकोनुं सम्मिश्रण थाय तो जे बे बंध बनशे ए बन्ने बंधनी मजबूताई हमेशा एक सरखी छे। एटले आजना लेक्चरमां आपणे आटलू बंध राखो, ओके, बीजी वखत मळशुं नेक्स्ट टाइम। थैंक यू वेरी मच।